सहनाभवतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमव्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसन्दधामि भगवत् गीते भवद्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तन्न विदुःसुरासुरगणाः देवाय तस्मै नमः। सर्वद्वारेषु देहेस्मिन् प्रकाश उपजायते ज्ञानं यदा तदा विद्यात् विवृद्धं सत्त्वमित्युत लोभः प्रवृत्तिरारम्भः कर्मणामशमस्पृहा रजस्येतानि जायन्ते विवृद्धे भरतर्षभ। तो प्रश्न से हो कि सत्व रजस्तम सत्रण गुणों से इनी वृद्धि थई छे कि पछीनो ह्रास थयो छे ए जाणवाना कोई चिन्हो खरा। कारण के जो आपणे जाणी शके तो आपणे इच्छीए गुणना उत्कर्ष माटे प्रयत्न करिए अने अन्य गुणना ह्रास माटे प्रयत्न करिए। इन्हें जाणे तो खबर ना पड़े। इले भगवान के सर्वद्वारे स्वदेहेस्मिन् प्रकाश उपजायते यदा यस्मिन् काले अस्मिन् देहे आदेहमान सर्वद्वारेषु बधाज द्वारमान एटले ज्ञानेन्द्रियोमां ज्ञानं प्रकाशः उपजायते विजृंभते। जरे ज्ञान प्रसाद लक्षण प्रकाश तो जेने ज्ञान एटले ज प्रकाश स्फुरण ई उपजायते विजृंभते जरे वृद्धि पामे छे तदा सत्वं विवृद्धं
विद्या अत्यारे सत्व नो उत्कर्ष थे जाणु जो अंतःकरण प्रसादाशय लिंगेन सत्वस्य वृद्धि अंतःकरण अत्यंत प्रसन्नता थी जाणु के आ सत्व नी वृद्धि थी से रजहिता लिंगा रजस्ना लिंगा लोभ प्रवृत्ति आरंभ कर्मणामशमस्पृह लोभ विद्यमान वस्तु त्याग असहिष्णुता पोतानी पास छे परंतु छूटतू नहीं ए वृत्ति ने लोभ कहवामां आव्यो। प्रवृत्ति रजोगुण हमेशा प्रवृत्ति नो प्रेरक छे। भिन्न भिन्न प्रकार की प्रवृत्तिओ चेष्टाओ विशेष कर्म वैदिक कर्म लौकिक कर्म नो आरंभ थाय असमह मन में अशांति होय कामनाओ जन्म्या करे संकल्पो जन्म्या करे कर्म अशांत ज रहे स्पृहा विषय में आपोआप इच्छा जन्मे तृष्णा जन्मे रजोगुण की वृद्धि थाय तरह समझो के एट आ बदा जारे चिन्हों देखाय तरह समझो के रजोगुण की वृद्धि थी से। हवे तेरमा श्लोक थी आगे छे टीकाकार तमो वृद्धे लिंगानि आह तेरमा श्लोक भगवान तमोगुण की वृद्धि था तो क्या लिंग होय क्या चिन्ह होय कहे तो कैसे अप्रकाशो प्रवृत्तिश्च प्रमादो मोह एव च तमस्येतानि जायन्ते विरुद्धे कुरु नंदन तमसी विवृद्धे हितानि जायन्ते हे कुरुनंदन। हे अर्जुन तमोगुणनी वृद्धि थाय त्यारे आ वस्तु आ प्रकारनी वृत्तिओ जन्मे छे अप्रकाश अप्रवृत्ति प्रमाद अने मोह तो आने समझावे छे टीकाकार अप्रकाश बुद्धिमा सत्वगुण वस्तु जे प्रकाश छे तमोगुण सत्वनी विरुद्ध नो छे तो सत्व प्रकाश है अहीं अप्रकाश है बुद्धे स्फूर्ति अभाव है तुमको बुद्धि में स्फूर्ति जन्मती नहीं मन इंद्रियों द्वारा कशाक संपर्क करे मां खरुं तो पण मन की अंदर ए विषय नी वस्तु नी स्फूर्ति जन्मती नहीं प्रकाश जन्मतो नहीं आ शू छे नहीं वगैरह ख्याल नहीं आवतो। अप्रवृत्ति प्रवृत्ति नो अभाव एटले आलस्य आस प्रमाद है कर्तव्यता अनवधानता कर्तव्य अनधाव कर्तव्य अनधावनता अनधावनता कहो असावधानता कहो कर्तव्यनी सावधानी सावधानी अभाव प्रमाद है सावधानी अभाव बेदरकार एम पर कहवाय सावधानी अभाव एना प्रमाद मोह मूढ़ता अविवेक वस्तु छे ने करता आप जुदू समझे उल्टू समझे જે નથી એ જુએ છે ના જુએ અને મોહ છે તો તમોગુણમાં મોહ જન્મે અવિવેક જન્મે ચકારા નિદ્રા પાર અવશ્યમ છે અને ઈચ્છા આવે છેલ્લે તો કહે છે નિદ્રાની પરવશતા પણ તમોગુણમાં હોય ઈતાની તમ પ્રવૃદ્ધે લિંગાની તો તમોગુણમાં વૃદ્ધિ થાય ત્યારે આ બધા ચિહ્નો છે જેનાથી આપણે જાણી શકીએ કે મનમાં તમોગુણની વૃદ્ધિ થઈ છે એ તહી તમો વૃદ્ધિ તદન્ય હ્રાસમ જ વિજાનીયાત આ ચિહ્નોથી તમોગુણની વૃદ્ધિ થઈ સત્વગુણ રજોગુણનો હ્રાસ થયો એ પ્રકારે વિજાનીયાત જાણવું જોઈએ। આગળ કહે છે ગુણાનુષંગાનુરૂપેણેવ ભૂતાનામ પારલૌકિકી ગતિ મૃતાનામ પારલૌકિકી ગતિ મૃત્યુ પામેલા મનુષ્યની પારલૌકિક કયા લોકને પ્રાપ્ત કરશે એવી ગતિ
ये गति ने विशेषण में पारलौकिकी गति, क्योंकि गति अही पर हो सके एक स्थल से बीजा स्थल, एक अवस्था बीजी अवस्था, पर आ तो पा एक लोक में थी बीजा लोक में गति, मृत्यु पमे तेरे जीवात्मा एक लोक में थी बीजा लोक में जाए, इन्हें अपने परलोक ने पारलौकिकी परलोक में ले जाना गति। कैसे के गुणानुसंग रूपेण गुणों संबंध थी आ गति नक्की थाय से, न तो वर्णाश्रम अनुरूपेण थी। तो मृत्यु वक्त मणस मन में क्या गुणनी प्रधानता है, ये प्रकार मृत्यु पशी क्या प्रकार की गति प्राप्त था निर्णय थाय से, ये क्या वर्णनों से, क्या आश्रमों से, कई अवस्था में से, कशी वस्तु नक्की नहीं करती। तो मणस गमे तव हो, पुरुष हो, स्त्री हो, ब्राह्मण, क्षत्रिय, वैश्य, शूद्र, जे को है, गृहस्थ, संन्यासी वगैरह, मृत्यु वक्त क्या प्रकार गुणों की प्रधानता से, क्या गुण की प्रधानता से, ये पर थी एने परलोक कयो लोक प्राप्त थशे एनो निर्णय था, एवं भगवान कही रहा है। यदि गुणानां एव मृत्यु मृत्युनंतरम गति कारणत्व दिवोदयती, मृत्यु अनंतरम कहो शब्द मृत्यु अनंतरम मृत्यनंतरम, क्या समास से मृत्यु अनंतरम, मृत्यु एट मृत्यु मृत धातु से मृते है अनंतरम मृत्यु पशी, एट के गुणानाम एव मृते है अनंतरम मृत्यु पशी गतिनु कारण से एक गुणों जैसे बीजू कोई नहीं। मन से आम तो मन की अवस्था गुणों से नक्की था, ये अवस्था प्रमाण हम कही सके भी छेलो जो विषय भगवान जी कहे आठमा में कहू यम यम वापि स्मरण भाव त्यजत्यंते कलेवरम, यम यम वापि अंते भाव स्मरण कलेवरम त्यजते त्यजते, अंत काय जे प्रकार भावन स्मरण करता करता कलेव त्याग करे ये वस्तु ने प्राप्त करे। एम कहवाय के मन में जो गुणों से ये वृत्ति की भावना जैसे निश्चय कर से हम कही सके। आठमा अध्याय भगवान आयो कि मरती वक्त जे प्रकार की भावना है ये भावना प्रमाण ने गति प्राप्त थशे, अहीं कहे छे कि मृत्यु जे गुण की प्रधानता है ये प्रकार गति प्राप्त करशे। એનું તો આપણે એવું માની શકીએ, એક સમજી શકીએ કે એ કયો ગુણ છે પરથી કયા પ્રકારની વૃત્તિ કે ભાવના હશે નક્કી થાય, તેથી ગુણાનામ એવ ગતિ કારણત્વ બોધયતી, કે ગુણો જે છે એ જ એની ગતિનું કારણ છે। તો યદા 14 શ્લોકમાં કહે યદા સત્વે પ્રવૃદ્ધેતુ प्रलयं याति देहभृत तदोत्तम विदां लोकान् अमलान् प्रतिपद्यते। देहभृत देहं विभर्ति देह देह ने धारण करना देही देह जीवात्मा यदा सत्वे प्रवृद्धे प्रलयम याति, यदा प्रलयम याति जारे प्रलय प्राप्त करे मृत्यु ने प्राप्त करे त्यारे सत्वनी प्रधानता जो एना मन में हो तदा उत्तम विदाम लोकान अमलान प्रतिपद्यते। तो उत्तम उपासना करनारा लोको जे अमल निर्मल लोक प्राप्त करे एने आ प्राप्त करे। तो ये आपने जी टीका यदा सत्वे प्रवृद्धे तू, कि तू शब्द है तमो रजसो व्यावृत्त्यर्थ है, कि तमो गुणनी प्रवृद्धि नहीं, रजोगुणनी वृद्धि नहीं, परंतु सत्वगुणनी वृद्धि इला तू शब्द है ये रजोगुणनी तमोगुणनी वृद्धि से व्यावृत्त करे खसेड़े से दूर करे।
यदा सत्वे यदा यस्मिन् काले सत्वे तु सत्वगुणे प्रवृद्धे सति, जिस समय सत्वगुणी वृद्धि थाय से देहभृत, मैं कहूँ देहभृत प्राणी, देह ने धारण करना, प्राण ने धारण करना, प्राणी जीवात्मा मुख्य तो मनुष्य नहीं बात तेरे से, यहाँ तो पता है प्राणी ने कहवा है तो मनुष्य ना किस्सा में जे प्रकार जीवन जीव हो, जे प्रकार की भावना सेवी हो, इन प्रकार की भावना अंत काले उत्पन्न थाय, एवं कहवा आठमा अध्याय में सदा तद्भाव भावित है। क्या प्रकार भाव के भावना अंत काल जन्म में जे प्रकार की भावना सदा सेवेली हो, पशु पक्षी बीजा बदा जीवों में तो એમનું કર્મ નક્કી કરે, અહીંયા કર્મ નક્કી કરે, પણ ત્યાં તો એ બધી ઉપાધિ છે, માત્ર પોતાના પુણ્ય પાપને પાપને ભોગવવા માટે છે, એ ભોગવાઈ ગયા એટલે પછી એમની બીજો બીજો જન્મ એ નક્કી થાય, એટલે એમાં એમનું કશું કર્તવ્ય હોતું નથી। ત્યારે મનુષ્યના કિસ્સામાં મનુષ્ય પ્રયત્ન કરીને એ પ્રકારની વૃત્તિ માટે પ્રયત્નશીલ હોય તો એ વૃત્તિ જન્મી શકે, એ પ્રકારની સ્વતંત્રતા મનુષ્યેતર જીવોમાં નથી। એટલે અહીંયા ભલે પ્રાણી છે પણ આપણે તો મનુષ્ય સમજવાનું, દેહભૃત દેહને ધારણ કરનાર પ્રાણી, પ્રલયમ યાતિ, ભગવાન પ્રલય શબ્દ વાપરે છે એટલે કહે છે કે મ્રિયતે, એટલે મૃત્યુમાં અને પ્રલયમાં અને એ બધામાં સરખી સ્થિતિ હોય છે, બધું છાંદોગ્ય વગેરે કહેવામાં આવ્યું। તદોત્તમ વિધામ, તદો તદા ઉત્તમ વિધામ, બે શબ્દો છે, તદા ઉત્તમ વિધામ, ઉત્તમ વિથ ઉત્તમને જાણનારો છે, એ જાણું ઉપાસના કરનારો છે, ઉત્તમની ઉપાસના કરનાર છે, એ સમજાવે છે, ઉત્તમાન વિંદતી ઉપાસતી ઉત્તમ વિધ, ઉત્તમની ઉપાસના કરનારા છે, ઉત્તમને જાણનારા છે, એની ઉપા અહીંયા વેદ શબ્દનો અર્થ વિદ ધાતુનો અર્થ ઉપાસના છે, ધ્યાન છે, એ જેણે જિંદગીભર આ પ્રકારનું ધ્યાન કર્યું છે, ઉપાસના કરી છે, કોની ઉત્તમની ઉપાસના કરી છે, ઉત્તમ કોણ, હિરણ્ય ગર્ભાદય ઉત્તમ આહાર, ટૂંકમાં જગતમાં હિરણ્યગર્ભ વગેરે છે, હિરણ્યગર્ભ હોય વિરાટ આ બધા તો ઉત્તમ છે, એની ઉપાસના કરીશ, તાન વિંદતી ઉપાસતી ઉત્તમવિદ, એટલે ઉત્તમાન વિંદતી ઉત્તમવિદ, ઉત્તમને જાણે છે, જાણવું કયા અર્થમાં છે, ઉપાસના કરવી ધ્યાન કરવાના અર્થમાં, સાક્ષાત્કારના અર્થમાં છે, ટૂંકમાં જે પ્રકારની ઉપાસનાઓ કરી હોય, જે પ્રકારનો સાક્ષાત્કાર જન્મ કર્યો હોય, એ વસ્તુ અંતકાળ્યા પછી તો ઉત્તમ તેષામ પ્રાપ્યાન અમલાન લોકાન, ટૂંકમાં જેના મનમાં સત્વની પ્રધાનતા છે એવી કદી પ્રાપ્ત કરે છે, જે આવા ઉત્તમ એટલે હિરણ્ય ગર્ભ જેવા ઉત્કૃષ્ટ જે છે તત્વો, એની ઉપાસના કરનારને જે પ્રકારની ગતિ પ્રાપ્ત થાય, એવી ગતિ આ સત્વની વૃદ્ધિ ધરાવનારા ઉત્કર્ષ ધરાવનાર માણસ પ્રાપ્ત કરે છે, એને એની વિશેષણ લોકાન અમલાન લોકાન, એ લોક હોય કેવા છે, લોક એટલે કે એ પ્રકારની એ પ્રકારના લોક કહો, ભોગભૂમિ કહો, ભૂવ સુહ મહ જન તપ સત્ય વગેરે, તો ત્યાં મલમ મલિનતા વગરના જન્મ જરા દુઃખમય, ટૂંકમાં એ બધા લોકો સ્વર્ગની ઉપરના લોકો છે, જે એમાં દુઃખ નથી આવતું, ન તત્ર ત્વમ ન જરયાભિભેદી ઉભે તીર્થમાં અશનાયાભિ પાસે, સ્વર્ગ માટે કહેવામાં આવ્યું કે ભાઈ જન્મ છે અને ત્રણેય અવસ્થાઓ છે, શિશુ અને યુવાની પછી આગળની અવસ્થાઓ છે, એટલે એને તિદેશાહ કહેવામાં આવે, જન્મ જરાય દુઃખમેવ તદ્રહિતાન, ટૂંકમાં એ લોક ઉત્કૃષ્ટ લોક છે, ઉત્કૃષ્ટ ભોગભૂમિ છે, ત્યાં ગાવા જન્મ એટલે મને જન્મ્યો ત્યારથી જે યુવાન જ જન્મે, એટલે પછી જન્મ અને એને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત જ ન થાય,
जन्म जरादि दुखमेव, तो इन मल क्या मलिंदा क्या मावी, दुख ने मलिंदा क्या मावी, जन्म वृद्धावस्था व्याधि वगैरह दुख से न मलिंदा क्या मावी, अमलान आ प्रकार मलिंदा तिरहे तुकमा ए भोग भूमिमा जन्म नथी, वृद्धावस्था नथी, रोग नथी। तद्रहितान लोकान हिरण्यगर्भादि लोकान, हिरण्यगर्भ लोक कहो ब्रह्म लोक कहो, तेषां प्राप्यान, हाँ अरे प्रतिपद्यते प्राप्नोति, अभिजातनी उत्कृष्ट भोग भूमि प्राप्त करे छे। ज्यां भोग छे पण दुख नथी, सुख छे पण आवो बधो दुख नथी। तो हवे शास्त्र में जे अन्यत्र क्या आयुं छे एने पण एनी साथे पण संगति बेसाडवा माटे प्रश्न करे छे कि शंका करे छे, नानो यत कर्म कुरुते तत अभिसंपद्यते, तो जे प्रकारनु कर्म करे, जे प्रकारनो संकल्प करे, ए प्रकारनु कर्म करे, जो कर्म करे ए प्रकारनु कर्म में आवे। यत कर्म कुरुते तत अभिसंपद्यते, जे कर्म करे छे एने एने अनुरूप फल प्राप्त थाय छे। इति पुण्य पुण्य कर्म अनुरूपेण परलोकति श्रूयते। आप यहाँ गुणनी वृद्धि थी आ लोकनी प्राप्ति कहो छो, अन्यत्र तो कहो कि जे प्रकारे कर्म करे ए प्रकार गति प्राप्त थाय, पुण्य कर्म से अमुक प्रकार नहीं गति प्राप्त थाय, पाप कर्म से अमुक प्रकार प्राप्त थाय। तो अँ आप गुण ने अनुसार गुण प्रमाण गति कहवाय छे कि कसम गुणानुगुण्येन गति उच्यते। तो पछी आवी रीते गुण ने अनुगुण गुण ने अनुसार गति प्राप्त थाय एवुं आप केम कहो छो, स्वीकारमां तो कर्म अनुसार कहू छे। इति चेत सत्यम बात साची है तुम्हारी कि स्वीकारमां कहू छे कर्म प्रमाण गति मळे, प्राणायाम स्वकर्म रूपेण शुभाशुभ गति न तो वर्णाश्रम रूपेण, वहाँ साची है। पर टूंक में अपना कर्म से अपना मन की स्थिति निर्णय करे अने क्या गुणों की प्रधानता से निर्णय पर कर्म द्वारा ए था पशी ये प्रकार गति प्राप्त था। टूंक में आ जीवने पोता कर्म अनुसार गति प्राप्त थाय से, न तो वर्णाश्रम रूपेण એ કયા વર્ણનો છે, કઈ અવસ્થામાં છે, આશ્રમ કે એ પછી નક્કી નહીં, પણ કર્મથી નક્કી થાય। આવી પાંડિત્યાનું રૂપે એને સંભવ હતી, પંડિત હોય તોય પણ છેવટે કર્મ નક્કી કરે એ વાત તો સાચી છે આપની, તથાપિ એટલે વાત તો સાચી છે આપની કે ભાઈ કર્મ શુભા છે, કર્મ પ્રમાણે ગતિ મળે, તો પણ मृतिकाले जन्मांतरीय पुण्य पुण्य कर्म असाध सत्वादि गुणोत्कर्ष पुण्य पुण्य के पुण्य पाप कर्म जैसे शु करे मृत्यु समय ते गुणों उत्कर्ष करे। कारण के मन की स्थिति छेवट मन एट सात्विक से राजस से तामस ये प्रकार गुणों उत्कर्ष करे, ये तो मन की स्थिति हो भावना हो प्रकार गति हो। એટલે કર્મ કહો એ કર્મ ગતિ નિર્ણય કરે વાત બરાબર છે, પણ કર્મ આ પ્રકારે ગુણનો ઉત્કર્ષ ઉત્પન્ન કરે ને એ દ્વારા ગતિનો નિર્ણય કરે। સત્વાદિ ગુણોત્કર્ષ કર્મ વસાદેવ તદ અનુરૂપેણ એવ બ્રહ્માદિ લોક પ્રાપ્તિ, કર્મને કારણે જે તે ગુણ છે એનો ઉત્કર્ષ થાય અને એ પ્રકારે એને गति प्राप्त है मृत्यु पर। कर्म थी गति प्राप्त है बराबर है, गुण थी गति प्राप्त है बराबर है, कर्म गुण उत्कर्ष नक्की करे ये पर गति नक्की थाय। ततः न श्रुति विरोध न श्रुति विरोधश्चैति, इतने भगवान ही कैसे कोई श्रुति के श्रुति में विरोध नहीं करते।
आहूत भाष्यकार आहूत समय ना हो એટલે આ ટીકાકાર સમય લઈને આ બધી વસ્તુઓ પણ સ્પષ્ટ કરતા જાય છે. અન્યત્ર આ વિષયમાં જે કહેવામાં આવ્યું હોય એ કદાચ આના કદાચ જુદું જણાતું હોય તો એને પણ અહીંયા ઉલ્લેખ કરીને એની ચર્ચા કરીને આ બંનેનો જે એ સંગતિ બેસાડે છે. અર્થાત આ બધામાં કોઈ વિરોધ નથી, સમન્વય છે બધા આમાં અને શ્રુતિ સ્મૃતિમાં. रजस तमस्य उत्कर्षे मृत्युस्य गतिमा सत्व उत्कर्ष था तो क्या प्रकार की गति मे कहू हमें रजस तमस्य उत्कर्षे रजोगुण तमोगुण उत्कर्ष था तो क्या प्रकार की गति प्राप्त था मृत से जो मृत्यु पमे कई गति मे तो पीछे श्लोक में है रजसि प्रलयं गत्वा कर्मसंगिषु जायते तथा प्रलीनस्तमसि मूढयोनिषु जायते. रजसि प्रलयं गत्वा रजसि सातमी विभक्ति રજોગુણે સતી સપ્તમી છે. રજ રજોગુણે પ્રવૃદ્ધે સતી. આમ સત્વે પ્રવૃદ્ધે સતી કહ્યું, રજસી એટલે સમજો રજસી પ્રવૃદ્ધે સતી છે. રજોગુણમાં પણ પ્રવૃદ્ધિ થાય ત્યારે દેહવૃત એ આગળના શ્લોકમાં દેહવૃત કહ્યું એટલે ટૂંકમાં આ પ્રાણી જીવાત્મા અહીં એ કહેતા જ એટલે સમજી લેવાનું એને અનુસંગ કહેવાય. અનુસંગ પ્રેમ ગત્વા रज प्रवृद्धि वेगेन पुनः कर्म संगीषु जायते. कर्म में आसक्ति धरावनारा लोक ने बचवा जन्म थे. रजोगुण से ये कर्म ने आसक्ति जन्मावत हो कर्म संगीषु कर्म योग युक्तेषु मनुष्येषु जायते. कर्मयोग तो बहुत मोटी वस्तु है. કર્મમાં જ આસક્તિ છે એવા લોકો સાથે એટલે એટલે ટૂંકમાં ખટપટિયા એ ખટપટીઓ કે બીચમાં આપ જન્મ લેંગે પેલે કે આપણે ગુરુ ખટપટિયા હોય તો આપ બેસ હો જાયંગે એવા ખંડાની જગ્યા એટલે આપણે કઈ જગ્યાએ જઈ પહોંચી જઈએ છીએ. કર્મ સંગીત એ કર્મયોગ યુક્ત શું અથવા તો કર્મયુક્ત શું કર્મમાં પ્રવૃત્ત લોકોની પછી તમારો જન્મ થાય. રજુ રાગાત્મક તૃષ્ણા સંગ સમુદ્ભમ તન નિબદ્ધનાથી કામ કર્મ સંગે એના કે તૃષ્ણા આસક્તિ કર્મ તથા તમસી પ્રલીને તમસી તમોગુણે પ્રવસતી પ્રલીનો ભૂ મૃત પ્રાણી. તમોગુણની વૃદ્ધિ જ્યારે હોય ઉત્કર્ષ હોય ત્યારે જેનું મૃત્યુ થયું છે એવો પ્રાણી તમા પ્રવૃત્તિ વેગે એને મૂઢ યોની સુજાયતે. મૂહ એટલે અવિવેક, કોઈ વિવેક નથી એવી યોનિમાં એટલે કે પશ્વાદીશું જાયતે એમને કોઈ વિવેક ના હોય. એ બિચારાનો ફૂલ હોતો એ ખાઈ જાય ને પાંદડું ખાઈ જાય ને પેલું ટૂંક એ પ્રકારનો વિવેક હોય નહીં કે એવી જાતની એમની બુદ્ધિનો વિકાસ થયો નથી એટલા બધા આને મૂળ યોની કહેવામાં આવી. एवं गुणानां स्वरूपं बंधकत्वं वृद्धिं वृद्धिकारण प्रतिपाद्य. दरेक वक्त पास संक्षेप में कहता जाए एवं आ प्रकार गुणानां स्वरूपं प्रत्येक गुणों स्वरूप कहेवामां आव्युं. बंधकत्वं मळी ए कई रीते बंधन करे छे. तत्र सत्वं निर्मलत्वात् प्रकाशकं अनामयं स्वरूप कहेवामां आव्युं. સુખ સંગેને બંધનાથી જ્ઞાન સંગેની સાથે બંધકત્વ બંધન કેવી રીતે કરે છે સમજાયું. પ્રત્યેક ગુણમાં વૃદ્ધિ વૃદ્ધિ કાર્યમ ચ પ્રતિપાદ્ય. વૃદ્ધિ ક્યારે થાય? બીજા બે ગુણ દબાવે ત્યારે વૃદ્ધિ થાય. એ વૃદ્ધિ થઈ હોય એમ તો એનું શું કાર્ય હોય પણ સમજાવ્યું. હવે સત્વાદી ગુણ પ્રધાનાનામ કર્મણામ ફલમાહ. સત્વ એટલે સત્વ રજસ તમસ આ ત્રણ ગુણો છે એ પ્રધાન કર્મના
એવું કર્મ જેમાં સત્વગુણની પ્રધાનતા હોય તો એનું ફળ શું હોય, એવું કર્મ જેમાં રજોગુણની પ્રધાનતા હોય તો શું ફળ હોય, એવું કર્મ જેમાં તમોગુણની પ્રધાનતા શું ફળ હોય, એ ભગવાન હવે પછી કહે છે 16મા શ્લોકમાં કહે કર્મણ સુકૃતસ્યાહુ સાત્વિકં નિર્મલં ફલં રજસસ્તુ ફલં દુઃખં અજ્ઞાનં તમસઃ ફલં. કર્મણઃ સુકૃતસ્ય, સુકૃતસ્ય કર્મણઃ સાત્વિકં નિર્મલં ફલં આહુઃ. જે સુકૃત સાત્વિક કર્મ છે તો સત્ય સારું સત્કાર સત્કર્મ છે એનું સાત્વિક નિર્મળ ફળ કહેવામાં આવ્યું. જે રજસસ્તુ ફલમ દુઃખમ, રજોગુણની પ્રધાનતાવાળા મન વડે કર્મ કરવામાં આવે તો દુઃખનું ફળ છે. અજ્ઞાનમ તમસ ફલમ, તમોગુણની પ્રધાનતાવાળા ચિત્તથી કર્મ કરવામાં આવે તો અજ્ઞાનનું ફળ છે. તો સુકૃતસ્ય ફલમ સાત્વિકમ, સુકૃત કોને કહેવાય, કહે છે સુકૃતસ્ય સમ્યક કૃતસ્ય, સારી રીતે કરવામાં આવેલું કર્મ સારી રીતે શું, સમ દમ શ્રદ્ધાદિ સત્વગુણ સંપત્યા ચ ઈશ્વરણ બુદ્ધ્યા ચ. તો આ પ્રકારની મનની વૃત્તિ હોય ત્યારે કર્મ સારી રીતે કરવામાં આવ્યું કહેવાય. સમ દમ શ્રદ્ધા આ પ્રકારે જે સાત્વિક ગુણો છે એની સંપત્તિ, એટલે કે આપણા ચિત્તમાં સાત્વિક ગુણો જે છે એની એની વૃદ્ધિ હોય. ઈશ્વરણ બુદ્ધ્યા છે એ હોય અને વળી પાછી ઈશ્વર બુદ્ધિ હોય તો સુકૃતસ્ય, સુષ્ઠુ કૃતસ્ય સમ્યક અનુષ્ઠિતસ્ય, સમય સારી રીતે કરવામાં આવેલું કર્મ એને સાત્વિકસ્ય કર્મણ સાત્વિકમ ફલમ. સાત્વિક કર્મ આ પ્રકાર હોય, સાત્વિક કર્મ એટલે સત્વ પ્રધાન અંતઃકરણ એટલે થતું કર્મ. સત્વ પ્રધાન અંતઃકરણમાં સમ દમ શ્રદ્ધા વગેરે સત્વગુણો હોય, ભાઈ ઈશ્વર બુદ્ધિ ઈશ્વરાર્પણ બુદ્ધિ પણ હોય અને કર્મ સમ્યક અનુષ્ઠિતસ્ય, વળી કર્મ સારી રીતે કરવામાં આવે, ચીવટથી કરવામાં આવે, એકાગ્રથી કરવામાં આવે, ભક્તિભાવપૂર્વક કરવામાં આવે તો એને સાત્વિક કર્મ કહેવાય. સ્વાત્વસ્ય કર્મસ્ય સાત્વિકમ ફલમ, આવા સાત્વિક કર્મનું સાત્વિક ફળ કેવું છે, નિર્મલમ ફલમ સાત્વિકમ ફલમ. એ સત્મય જ્યાં ઉપબ્રહ્મિતમ, સત્વનો જ્યાં વૃદ્ધિ છે એવું નિર્મલમ ફલમ. નિર્મલ એટલે મળરહિત, નિર્મલમ મલ કોને કહેવાય, મલમ દુઃખમ ઘણું વૈષમ્ય કૃતમ, કુની વિષમતાને કારણે જે દુઃખ જન્મે એને મલ કહેવામાં આવ્યો. ટૂંકમાં આ ગુણની સામ્ય ના હોય અને વિષમતા હોય દુઃખ જન્મે એ પ્રકારના દુઃખથી મુક્ત, તતઃ ગુણ વૈષમ્ય કૃતમ તતઃ નિર્ગતમ નિર્મલમ, એટલે મલમ નિર્ગતમ યસ્માત નિર્મલ, જેમાંથી મળ નીકળી ગયો છે એ નિર્મલ કહેવામાં આવે. બ્રાહ્મમ વૈષ્ણવમ વાસુખમ, બ્રહ્મલોક હોય વિષ્ણુલોક હોય એ પ્રકારના લોકનું જે છે એવું ફળ પ્રાપ્ત થાય તો સુકૃત સાત્વિક કર્મનું આ પ્રકારનું નિર્મળ ફળ પ્રાપ્ત થાય, દુઃખરહિતનું ફળ. તો દુઃખરહિતના જે ભોગભૂમિ હોય, ભૂમિ હોય લોક હોય એની પ્રાપ્તિ થાય. આહુહુ એટલે મુનયો વદંતી, આહુ મુનિઓ કહે છે, એટલે આવી રીતે ભગવાન આહુહુ કહે છે. કર્મણ સુકૃતસ્ય આહુહુ કહે છે, કોણ કહે છે, મુનય આહુ.
ગગન ગમગન બધે બધે બીજા મુનિઓ કે મહાપુરુષો છે એમનો અભિપ્રાય છે અહીંયા વ્યક્ત કરતા હોય છે કે આ બધું મેં ત્યાંથી જાણ્યું છે અથવા એમનું એવું કહેવું છે હું તને કહું છું એટલે ભગવાનમાં પણ એ પ્રકારની એક નમ્રતા છે કે પોતે જ બધું જાણતા હોય એવું કોઈ દેખાવ કરતા નથી કે ભાઈ આવું કહેવું છે આવો મહાપુરુષે કહ્યું છે રજસ દુઃખમ ફલમ એટલે સત્વ સાત્વિકસ્ય કર્મણ સુખમ ફલમ નિર્મળમ સુખમ ફલમ નિર્મળ દુઃખ રહિતનું સુખ એવું ફળ મળે સાત્વિક કર્મથી રજસ દુઃખમ ફલમ જો અહીંયા દુઃખની શું વ્યાખ્યા કરે છે રાજસસ્ય રજ રાજોગુણ પ્રધાનસ્ય કામ સંકલ્પાદિપૂર્વકમ સમૃતિષ્ઠસ્ય કર્ણ તો રજસ એટલે જ્યાં રજોગુણની પ્રધાનતા છે એવા ચિત્ત વડે તો રજોગુણ કામ સંકલ્પાદિકમ કામના સરી થતું હોય કામના કેમ જેને સંકલ્પમાંથી જન્મે એ સંકલ્પ સમીચીનત્વ બુદ્ધિ કે સમીચીન છે આ સારું છે આ યોગ્ય છે ભોગ્ય છે એ પ્રકારની પહેલાં આવી બુદ્ધિ કે સંકલ્પ જન્મે પછી એના મળે ઈચ્છા જન્મે એટલે કામના જન્મતા પહેલાં સંકલ્પ હોય સંકલ્પ આ પ્રકારનો નિશ્ચય હોય કામ સંકલ્પાદિ પૂર્વકમ તો રજુગુણ આ પ્રકારે અધ્યારોપ કરાવે શોભનાધ્યાસ કરાવે વસ્તુને શોભન બતાવે રમણીય બતાવે સુખ પ્રદાન કરનારી બતાવે અર્થાત બ્રહ્માન ત્યાં રમણીયતાનું દર્શન કરે પછી એને ઈચ્છે તો એટલે આવો સંકલ્પ થાય એમાંથી કામના જન્મે અને એને એ કામનાથી પ્રેરાયેલું કરવા સમનુષ્ઠિતસ્ય તે પણ સાયદ કરવામાં આવ્યું હોય તો દુઃખમ હવે દુઃખ ફળ કેવું કહે છે ગમાગમ સંતાપાદિ દુઃખ ભૂષણ સ્વર્ગ સુખમ સ્વર્ગ સુખને દુઃખ કહે છે કેમ દુઃખ કહ્યું ગમાગમ સંતાપાદિ સાત્વિક જે છે બ્રાહ્મણ બ્રહ્મલોક હોય વિષ્ણુલોક હોય એ પાછા નથી ફરવાનું બ્રહ્મલોક એ ગતિ પ્રાપ્ત કર્યા પછી ઉત્તર એટલે ટૂંકમાં પાછા ના ફરતા તમે ક્રમ મુક્તિ પ્રાપ્ત થાય બ્રહ્માજીમાં મુક્ત થઈ ગયા ત્યારે બ્રહ્મલોકના બધાની મુક્ત થઈ જાય એટલે ક્રમ મુક્તિ કહેવામાં આવી અર્થાત ઉત્તરાયણ ગતિ ગઈ આઠમા અધ્યાયમાં અંતેથી એમાં ગતિ આ ગતિ નથી ગયા પછી પાછા નહીં ફરવાનું શુક્ર કૃષ્ણે ગતિશીતે જગત શાશ્વતે મતે એકાયાત્યના વૃત્તિ અન્યયા વર્તતે પુનઃ એક શુક્લ ગતિ ગઈ પ્રકાશમય કૃષ્ણ ગતિ ગઈ અંધકારમય એક વિવેકમય અવિવેકમય તો શુક્લ ગતિથી એ પ્રકારની ઉત્તરાયણ ગતિ પ્રાપ્ત થાય ઉત્કૃષ્ટ માથે ગતિ પ્રાપ્ત થાય તો ત્યાંથી પાછા નહીં ફરવાનું જ્યારે પેલા માર્ગે જઈએ તો એ સકામ કરવાના માર્ગે જઈએ તો વળી પાછું પાછા ફરવાનું હોય તત્ર ચાંદ્ર સમજો યોગી પ્રાપ્ત નિવર્તતે સ્વર્ગનું સુખ હોય તો પ્રાપ્ત કરીને વળી પાછા ફરવાનું હોય એટલે આ જવામાં ને દુઃખ કહે છે અહીંયા ટીકાકાર સ્વર્ગમાં દુઃખ ના હોય પરંતુ આ જવામાંથી મુક્ત ના થાય એને દુઃખ કહેવામાં આવ્યું ચાલો ભગવાનની પ્રકારનું પ્રયોજન છે કે અહીં પણ અહીંયા એ પ્રકારે અર્થઘટન કરવામાં આવ્યું કે સ્વર્ગ એટલે રજોગુણથી થયેલા એટલે સકામ કરવા એ સકામ કરવા સૌનુષ્ઠિતસ્ય એ સકામ કર્મને પણ વિધિ વિધાન પ્રમાણે કરવામાં આવે તો એ સ્વર્ગરૂપી ફળ પ્રાપ્ત કરાવે એ રજોગુણ તમસ અજ્ઞાનમ ફલમ તમસ તમોગુણ નિષ્પન્નસ્ય એ મનમાં તમોગુણની પ્રધાનતા હોય અને કર્મ કરવામાં આવે તો કેવું કર્મ હોય વિધિ નિયમ પહેલામાં શ્રદ્ધા હોય રજોગુણની શું જેને કર્મફળની આસક્તિ હોય એટલા માટે પોતાને કર્મફળ પ્રાપ્ત થાય એ માટે બધી દરકાર કરે બધી તકેદારી લે બધા નિયમનું પાલન કરે જે કંઈ પછી બીજા વ્રત પાલન કરવા બધાનું પાલન કરે
कर्म आसक्ति से कर्म प्राप्त था एट स्वर्ग प्राप्त थे तो अँ टीका करे स्वर्ग दुख दुखांगे त्या गतागतम काम काम आलभंते काम की प्रेरणाने जो कर्म करता हो गत आग जवुन ए प्रकार की गति प्राप्त करे दुख काम आए એટલે ભાઈ તમે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખથી મુક્ત ના થાવ વળી જન્મ લેવો પડે વળી પછી આમાંથી પસાર થવું પડે એ તમોગુણ નિષ્પન્નસ્ય તમોગુણની પ્રધાનતાથી જ્યારે કર્મ કરવામાં આવે ત્યારે વિધિ નિયમ શ્રદ્ધા શૂન્યસ્ય તમોગુણ મન કેવું હોય એમાં વિવેક ના હોય પ્રકાશ ના હોય સમજ ના હોય અને તેથી એ વિધિ પ્રમાણે વિધિ વિધાન પ્રમાણે કરવામાં ના આવે નિયમને અનુસરવામાં ના આવે શ્રદ્ધા પણ ના હોય એટલે આવી જાતનું કર્મ કરવામાં આવે અવિવેકથી કરવામાં આવે ટૂંકમાં જે પ્રકારે થવું જોઈએ એને કરતાં એની ફાવે એમ તે મનસ્વી રીતે કરવામાં આવે તામ શિષ્ય કરણ તો અજ્ઞાનમ ફલમ શ્રદ્ધા વિરહિતમ કર્મ તામસમ પરિચક્ષ ટૂંકમાં આ પ્રકારે શ્રદ્ધા વગેરે રહીતાના કર્મે તામસ કર્મ કહેવામાં આવ્યું અજ્ઞાનમ તો અજ્ઞાન ફળ એટલે શું ભાઈ કહે છે નિદ્રામયમ સુખમ નિદ્રામય સુખ પ્રાપ્ત થાય તો નિદ્રામાં શું છે અજ્ઞાન છે શેનું અજ્ઞાન છે ભોક્તૃ ભોગ્ય ગુણ રસ જ્ઞાન શૂન્યમ કોઈ રસ ટૂંકમાં ખાઈ જાય ખરો મનુષ્ય સિવાયના બીજા જીવોમાં કે એવો સ્વાદ એવું રસ વગેરે ના હોય ભૂખ લાગે એટલે જે પ્રકાર હોય એ ખાઈ લે એટલે એમ ભોગતા ભોગ્ય ગુણ રસ માણસ આ બધી વસ્તુઓનો આનંદ લઈ શકે તો તામસી તમસ કોને કહેવાય અંધકાર કોને કહેવાય અજ્ઞાન કોને કહેવાય આ પ્રકારના જ્ઞાનથી શૂન્ય ટૂંકમાં અનુભવ કરતી વખતે ભોગતા ભોગ્ય ગુણ રસ આવું કશું જ્ઞાન ના હોય એને અજ્ઞાન કહેવામાં આવ્યું નિદ્રામયમ અથવા મનુષ્ય મનુષ્યેતરના બધા જે જીવો છે એ આ પ્રકારનું સુખ પ્રાપ્ત કરે આવું ફળ પ્રાપ્ત કરે આપણે એમ લાગે કૂતરું નસીબદાર છે જેનું કેવું મોટર ગાડીમાં ફરે એને કશું નથી બિચારના મોટર ગાડીમાં ફરું છું અને મોટા બંગલામાં રહું છું અને મને આવા કપડાં પહેરાવે છે અને મને લઈ જાય છે મને નખ કપાવડા વાળ બધું એને કંઈ નથી આપણે માનીએ કેટલું નસીબદાર છે કેટલું સુખી કશું નથી એને શું એને તો ભાવતી વસ્તુ આ બધું સુખ મળે બાકી પૂછી પટપટાવે અને આ બધી વસ્તુઓનો એને કંઈ ગાયને તો ગમે એટલે શણગાર કરે એને કશું ના હોય એટલે કે ગુણ રસ જ્ઞાન શૂન્યમ એ મનુષ્યના કરવામાં આવે તો એને લાગે કે ભાઈ મારું સન્માન થયું વગેરે અને તે પ્રકારે એ વસ્તુનો આનંદ રહે ગાયને શું કહ્યું સન્માન થયું લાગે જ નહીં એને મૂળતા કહેવામાં આવે એટલે આવું સુખાવું ફલમ પ્રાહુ આ જાતના ફળ કહેવામાં આવ્યું એટલે પ્રાહુ જે પ્રક્રિયા પછી ને એનો અહીંયા આગળ અનુસંગ કરવામાં આવે કે અહીં પ્રાહુ સમજી લેવાનું તો વાક્ય પૂરું થાય સત્વાદિ ગુણાના કાર્યાંતરમાં આ સત્વ વગેરે ગુણોનું કાર્ય શું છે કયું આગળ પછી બીજા કાર્યાંતર બીજા કાર્યો કહે છે કાર્ય એને કારણ જ્ઞાન એ જ વસ્તુ ટૂંકમાં આપણે અનુભવ કરીએ છીએ કાર્યનો અનુભવ કરીએ છીએ એ પછી આપણે કારણનું અનુમાન કરીએ તો મનમાં જે વૃત્તિ જન્મે એ ગુણનું કાર્ય છે લોભ પ્રવૃત્તિ આરંભ લોભ છે પ્રવૃત્તિ છે આરંભ છે એ બધું એટલે એ કાર્ય છે એ આપણે રજોગુણનું અનુમાન કરીએ પ્રકાશ ઉપજાય તે એવું હોય તો સત્વગુણ અનુમાન કરીએ વગેરે એવું તો કહી દઉં એકવાર કાર્યાંતર એ ઉપરાંત જે કાર્ય છે એ બીજું કાર્ય છે એ પણ ભગવાન કહે છે 17મા શ્લોકમાં અથવા એમ કહેવાય કે જે કહ્યું છે એનું વળી પાછું અહીંયા આગળ સંક્ષેપમાં પાછું કહે છે એટલે વ્યાસ સમાસ પદ્ધતિ બહુ અપનાવવામાં આવી છે સત્વાત સંજાયતે જ્ઞાનમ સત્વાત સંજાય
रजसो लोभ एव च प्रमाद मोहौ तमसः भवतो ज्ञानमेव च सत्वात् संजायते ज्ञानम् सत्वमासि ज्ञान जन्मे छे रजस लोभ आग क्या आयु लोभ रजोगुण की बात करें रजसो लोभ एव च रजोगुण लोभ जन्मे छे प्रमाद मोह तमस्मदी प्रमाद मोह जन्मे छे अने अज्ञान पण जन्मे छे तमोगुण माथी तो कहे छे टीका में सत्वात् संजायते ज्ञानम् ये समझावे छे सत्वात् सत्वगुणाविर्भूते सूक्ष्म सत्वगुणनो आविर्भाव थाय तो ज्ञानम जन्मे ज्ञान कोने कहवाय कार्य कार्य विवेक ज्ञानम सूक्ष्म सत्वगुण हो तो बुद्धि में विवेक हो कार्य अकार्य कार्य शू करव जो अकार्य शू न करव जो आप विवेक हो जैसे बुद्धि में सत्वगुण हो जाए तो विवेक ज्ञान जन्मे सत्वमाति संजायते समुत्पद्यते सारी रीते उत्पन्न थाय छे रजस लोभ एव च रजस रजोगुण आविर्भूते लोभ पदार्थादि तृष्णा संजायते रजोगुण न आविर्भाव है तृष्णा जन्मे लोभ बे पासा कहेवामां आवे एक तो असंतोष जे छे ना जेने नाम लोभ बीजू ये छे एने एने आपवानी इच्छाना भाव वेचवानी इच्छाना भाव तो पहला ये लोभ क्या अहीं आगे लोभ एटले रजोगुणावे पदार्थ आदि तृष्णा संजायते कशे गमे एटलू मणे तो पण संतोष न थाय एने वधुनो वधु इच्छे मन एना लोभ तो ये प्रकारनी व्याख्या अहीं करवामां आवे कि पदार्थ वगैरह नी तृष्णा जन्मे छे तमसः तमोगुणाविर्भूते प्रमाद मोह प्रमाद मोह जन्मे अज्ञानम पण जन्मे अज्ञान को बुद्धिजाड्यम इति कर्तव्यता अनभिज्ञम बिलकुल ज्ञान शुक विवेक ज्ञान अज्ञान विवेक न भाव इन बुद्धिजाड्यम बुद्धि जड़ता जड़ता एटले के बुद्धि में समझ न भाव कोई प्रकार स्फुरण न थाय बुद्धि में वस्तु जुए ना समझे कहीं खबर ना पड़े एकदम जड़ता कि जुओ ने कहीं स्थिति उभी थाय तरत बुद्धि ने अंदर स्फुरण था कि शू है शू नहीं विवेक जन्मे शू करूँ शू ना करूँ सत्व रजोगुण में काम जन्मे लोभ जन्मे तृष्णा जन्मे तमो गुण में तो समझ न पड़े शू थी रू कहते कोई विवेक न हो प्रमाद मोह भवत प्रमाद जन्मे मोह जन्मे अविवेक जन्मे अज्ञान जन्मे बुद्धिजाड्यम इति कर्तव्यता अनभिज्ञत्वम टूंक में आप समक्ष कर्तव्य छे खरु परंतु आ केम करव इति कर्तव्यता आ प्रकार करव जो ये प्रकार विवेक मन में जन्मे नहीं स्फूर्ण अज्ञा है आप गूंचवा शू करने એટલે અને હવે તો અજ્ઞાન કહેવાય એટલે અવિવેક કહેવામાં આવે એથી કર્તવ્ય એથી કરતા આ પ્રકારે કરવું જોઈએ એ વસ્તુની સૂઝ પડે જ નહીં જ્યારે તમોગુણની પ્રધાનતા હોય ત્યારે સૂઝનો અભાવ સત્વગુણમાં સૂઝ પડે તમોગુણનો સૂઝનો અભાવ રજોગુણમાં પડે ના પડે વગેરે વળી પાછી ગતિ કહે છે गुणानां ज्ञानादि कार्यमुक्त्वा सत्वादि गुणानां निष्ठानां गतिमाह आम गुणों ज्ञानादि सत्वात् संजायते ज्ञानम ज्ञान आदि एम आदि शू आवे रजस लोभ आव्यो प्रमाद मोह आव्यो ज्ञान आव्यो आ बधुं कयुं तो गुणानां कार्यमुक्त्वा आगळ सत्तरना श्लोकमां आ त्रण गुणनुं कार्य शू असर थाय ए कही હવે સત્વાદી ગુણનિષ્ઠાનામ ગતિમાહ ગતિ કઈ આગળ પછી સત્વ ગુણોમાં જે નિષ્ઠા ધરાવનાર હોય
એમને મૃત્યુ પછી કેવી ગતિ પ્રાપ્ત થાય એ કહે છે. એની પુનરાવર્તન ઘણું છે, પુનરોક્તિ ઘણી બધી છે, એકની એક વસ્તુ જુદી રીતે કહેવામાં આવી છે આ અધ્યાયની અંદર. ઉર્ધ્વં ગચ્છંતિ સત્વસ્થાઃ મધ્યે તિષ્ઠંતિ રાજસાઃ જઘન્ય ગુણવૃત્તિસ્થાઃ અધો ગચ્છંતિ તામસાઃ. સત્વસ્થાઃ ઉર્ધ્વં ગચ્છંતિ, મૃત્યુ વખતે સત્વમાં જે નિષ્ઠા હોય ત્યારે ઉર્ધ્વગતિ પ્રાપ્ત થાય. મધ્યે તિષ્ઠંતિ રાજસાઃ, રજોગુણની પ્રધાનતા ધરાવનારો મધ્યમાં ગતિ પ્રાપ્ત કરે, મધ્ય ગતિ પ્રાપ્ત કરે, મધ્યમ ગતિ પ્રાપ્ત કરે. જઘન્યગુણ અધમ વૃત્તિ એટલે કે તમો ગુણ ધરાવનારા અધો ગચ્છંતિ, ઉર્ધ્વગતિ, મધ્યમ ગતિ, અધોગતિ, તામસાઃ. એટલે સત્વસ્થાહ કહે સત્વમાં નિષ્ઠ એવા લોકોએ શું સમજવાનું એ સમજાવે છે. સત્વસ્થાહ એટલે મોક્ષેચ્છયા સત્વગુણોત્પન્ને સદસદ વિવેક જ્ઞાને જ્ઞાનકાર્યે ચ પરમેશ્વર ઉપાસ્થ્યાદવે તિષ્ઠંતિ. સત્વમાં નિષ્ઠ હોય એટલે શું? તો સત્વનું જે કાર્ય છે એમાં નિષ્ઠ હોય. જ્યારે સત્વગુણ ઉત્પન્ને, જ્યારે સત્વગુણ જ્યારે ઉત્પન્ન થાય ખબર છે, મોક્ષેચ્છા, મોક્ષની ઈચ્છા હોય તો પછી બધી વસ્તુઓ પ્રત્યે વૈરાગ્ય હોય. જે બંધન કરનારો હોય બધું પ્રત્યે વૈરાગ્ય, સંસાર પર વૈરાગ્ય હોય. અને આ રીતે સત્વગુણ, આ રજોગુણ છે, તમોગુણ છે, દૂર થાય સત્વગુણને કારણે વૈરાગ્ય જન્મે, વિવેક જન્મે, સત્વગુણ ઉત્પન્ન, સતસત વિવેક જ્ઞાને. ટૂંકમાં સત્વગુણ છેડા આપણને સત અસત આત્મનાત્મ વિવેક સુધી લઈ જાય. જ્ઞાન કાર્ય, આ જ્ઞાનનું કાર્ય છે. ચ પરમેશ્વર ઉપાસ્યાદવ, અથવા જ્ઞાનનો અર્થ ઉપાસના કરવામાં આવે તો ઉપાસ્યાદવ તિષ્ઠંતિ. તો સત્વગુણ હોય તો ધ્યાનમાં નિષ્ઠા પ્રાપ્ત થાય, સત્વગુણ હોય તો ધ્યાનમાં રસ પણ જન્મે, અને સત્વગુણ એટલે ચિત્તની એકાગ્રતા પણ હોય, વિક્ષેપનો અભાવ હોય, આ રીતે ધ્યાનમાં નિષ્ઠા પ્રાપ્ત થાય. ઉપાસ્યાદવ પરમેશ્વર ઉપાસ્યાદવ, પરમેશ્વર ઉપાસના વગેરેમાં, એટલે શ્રવણ કીર્તન સ્મરણ ધ્યાન વગેરેમાં પણ જે નિષ્ઠ છે એ તિષ્ઠંતી. એટલે આ પ્રકારે જપમાં નિષ્ઠ હોય, શ્રવણમાં નિષ્ઠ હોય, કીર્તનમાં નિષ્ઠ હોય, સ્મરણમાં નિષ્ઠ હોય, ધ્યાનમાં નિષ્ઠ હોય, એના ભિન્ન ભિન્ન પ્રકારના ભક્તો જે હોય છે, બસ સાત્વિક હોય, તો આ પ્રકારે આવી જાતની નિષ્ઠા ધરાવનાર હોય તે સત્વસ્થાહ પુરુષાહ. એટલે એને આપણે સત્વ શ્લોકમાં કેવી રીતે સત્વસ્થ ખબર કેમ પડે? એના કાર્ય બધી ખબર પડે. સત્વગુણમાં જેમ જેમ વધે તેમ તેમ અમુક પ્રકારની વસ્તુમાં આપણો પ્રેમ જન્મે, અમુક કર્મમાં પ્રેમ જન્મે. તો શ્રવણ કરવું ગમે, મનન કરવું ગમે, ચિંતન કરવું ગમે, સ્મરણ કરવું ગમે, ધ્યાન કરવું ગમે. એટલે આ પ્રકારે સત્વમાં નિષ્ઠ છે એટલે કે આ પ્રકારના કર્મમાં નિષ્ઠ છે. અહુ કર્મ કરવાને કારણે એ પ્રકારનું ફળ પ્રાપ્ત થાય. ઉર્ધ્વમ ગચ્છંતિ એટલે ઉર્ધ્વગતિ થાય, ઉપર જાય. ઉર્ધ્વ ઉર્ધ્વલોકમ, ઉર્ધ્વલોક અને ઉપરના લોકને પ્રાપ્ત કરે. શું? બ્રહ્મ વિષ્ણુઆદિ સ્થાનમ, બ્રહ્મા વિષ્ણુ વગેરેનું સ્થાન પ્રાપ્ત કરે, બ્રહ્મલોક પ્રાપ્ત કરે. શ્રવતાદો કરુણ ભોગેચ્છા, એટલા હા, એટલે આ આ સત્વગુણ જે છે, સત્વસ્થાહ ઉર્ધ્વમ ગચ્છંતિ, સત્વમાં નિષ્ઠ એટલે સત્વના જ્ઞાનમાં, એટલે જ્ઞાન વડે થતા કર્મમાં નિષ્ઠ એ લોકો બ્રહ્મલોક વિષ્ણુલોક વગેરે સ્થાન પ્રાપ્ત કરે, ઉર્ધ્વગતિ પ્રાપ્ત કરે. મધ્યે તિષ્ઠંતિ રાજસાહ, રાજસા એટલે શું? રજોગુણ નિષ્પન્ન જ્ઞાને. જ્યારે મનો રજોગુણ હોય તો કયા પ્રકારનું જ્ઞાન જન્મે?
तृष्णा संग समुद्भवम, तृष्णा जन्मे, आसक्ति जन्मे, कामना जन्मे, सकाम कर्म था, काम संकल्प भी गुण युक्त है, ज्ञान कार्य है, ठीक मां काम संकल्प वगैरह जन्मे रजोगुण में थे। तो आ प्रकार ज्ञान जन्मे तो ये प्रकार कर्म करवा है, श्रवता दो कर्मी भोगेच्छा ये तिष्ठती। रजोगुण हो तृष्णा संग समुद्भवम, तृष्णा ने आसक्ति ने जन्म आपे, काम ने जन्म आपे, भोगेच्छा ने जन्म आपे, अंते थी ये भोगेच्छा ने पूरी करवा माटे कर्म सदा हो। पुण्य कर्म करे यू नहीं कि भी आ पाप कर्म करे, करे खरा, पण तो क्या लोगों की बात है कि ये प्रकार कामना की प्रेरणा ने पण लोग सत्कर्म करे, यज्ञ दान तप जे कर्म करे बधु कामना की प्रेरणा करे। श्रोता दो कर्मणी भोगेच्छा ये तिष्ठन्ती। ते राजसाह पुरुषाः पिल्ला लोग सात्विक छे निष्काम है, राजस राजस छे के बाद है सकाम है, रजोगुण तो कामना उत्पन्न करे, तृष्णा उत्पन्न करे, आसक्ति उत्पन्न करे। ते राजसाह पुरुषा मध्ये तिष्ठन्ति, ये मध्यमा रहे छे, એટલે क्या ब्रह्म तीर्य मध्य એટલે मध्यमा, तो ब्रह्मलोक से ऊपर छे, त्रिजलोक पशुओं की योनि छे, नीचे एनी मध्यमा देवलोक है, देवलोक ने आम ज गण, स्वर्ग ने बाद में गण, એટલે કારણ કે ब्रह्मलोक तो नीचू खर ने, देवलोक मनुष्य लोग तिष्ठन्ति। तो आ प्रकार ने रजोगुण थी प्रेराय ने भोगेच्छा थी प्रेरणा जरा सकाम कर्म करवा है, वैदिक कर्म करे श्रद्धापूर्वक करे, अंतरे देवलोक ने प्राप्त करे पशी, अथवा तो मनुष्य लोक ने प्राप्त करे जो पुण्य भेहु करी हो प्रकार। जघन्य गुणवृत्ति स्था श्लोक में कहू, जघन्य निकृष्ट अधम, अधम जो गुण है कहो है तमो गुण, जघन्य गुण कहो, अधम गुण कहो, निकृष्ट गुण कहो के तमो गुण कहो। जघन्य है, निकृष्ट है, यस तमो गुण है, जघन्य गुण ले निकृष्ट गुण है तमो गुण। जघन्य गुण वृत्ति स्था, इनी जो वृत्ति से तमः प्रधान ज्ञान सतत विवेक वजह कर्मणि वाये तिष्ठन्ति। तमोगुण की वृत्ति एटले शू, ज्ञान ने कर्म, तो तमः प्रधान ज्ञान ज्यां मन में तमोगुण की प्रधान, तो केवु ज्ञान जन्मे सदसद विवेक वर्जित ज्ञान, सदसत नो विवेक ना हो ए रहित नो ज्ञान छे, कर्मणि वा अथवा एवं कर्म ये तिष्ठन्ति। ये सारा नरसारा विवेक पण ना होय तमोगुण में, ते जघन्य गुण वृत्ति स्था, ए लोको जघन्य एटले के तमोगुणनी वृत्ति धरावनारा छे, एमां निष्ठ छे। तामसाः पुरुषा कृत्याकृत्य विवेक ज्ञान शून्याः, आगळ कह्युं प्रमाद मोह तमस भवतो ज्ञानमेव च, मोह एटले अविवेक, कृत्याकृत्य विवेक शून्याः, कृत्य शू करवू जोईए, अकृत्य शू न करवू जोईए, एवं विवेकना ज्ञान रहित अधो गच्छन्ति, जेम फाळम करता हो अधो गच्छन्ति, समझ वगैरह करता हो। तामसाः टूक में शू पोता सारू है खराब है, आ कशा प्रकार विवेक ना हो, मन में जे फावे प्रकार करें आवेगात्मक कर्म करें। आवेग पर आम रजोगुण में जन्मे, पश्चिता कृत्याकृत विवेक ज्ञान शून्य, विवेक ज्ञान रहित चा लोग, अंत थी कोई विवेकमय कर्म ना करें, अधो गच्छन्ति, इन वृत्ति पर भी अधम हो, અને એવી જ પ્રકારનું કર્મ કરાવે, એમાંથી હિંસા વગેરે જન્મતી હોય તમોગુણમાંથી, એટલે હવે હિંસક કર્મ કરે, અધો ગચ્છંદી પોતાને હિંસા કરે, પોતાને ઈજા કરે, એવી ખોટેવ બધી હોય જેને પોતે પોતાનો નાશ કરે,
કેટલાય લોકો કરતા હોય છે. તિર્યક યોનિષુ જાયંતે, અને પ્રકારે તિર્યક તિર્યક પશુ પશુ વગેરે યોનિમાં એમનો જન્મ થાય. પશુ પક્ષીઓ બધા તિર્યક યોનિમાં જ આવી જાય, એટલે જેમના આ પ્રકારે આડો જન્મ થાય, આડો આડા વધે એ લોકો. જ્યાં પુનઃ પુનઃ મ્રિયંતે, ત્યાં ટૂંકમાં ત્યાં જન્મીને પુનઃ વારંવાર વળી જન્મ મૃત્યુને પ્રાપ્ત કરે. આ જે છે તમો ગુણમાં ની વૃદ્ધિ હોય એવા મનુષ્યોને, તમો ગુણની ઉત્કૃષ્ટતા જ્યાં હોય એ પ્રકારના મનુષ્યની આવી ગતિ થાય છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદే ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેરિ મૂર્તિભેદ વિભાગિને વ્યોમવદ વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ હરિ ઓમ.